શિયાળો આવે છે, શરદી ખાંસી લઈને આવે છે. શરદી ખાંસી 1, 2, 10 દિવસ નહીં, મહિનો સુધી રહે છે. તો શરદીનો કોઠો છે? ના, શરદીનો કોઠો નથી. આ સાથે જો નાકમાં અને ગળામાં કેટલીક સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી, જેમ કે નાકનો પડદો વાંકો હોવો, નાકમાં હાડકું વધવું, ગળામાં ટોન્સિલ હોવા, ગળાના કાંકડા વધવા, નાકમાં મસ્સા હોવા, આ પણ કારણ હોઈ શકે છે. તો એને ઇગ્નોર ના કરો અને આજે જ મુલાકાત લો. ઉદિત વેદિત ENT એન્ડ ચિલ્ડ્રન હોસ્પિટલ, સુરત. ડોક્ટર ઉદિત ચાવડા, ENT સ્પેશિયલિસ્ટ. 5 વર્ષનો અનુભવ, 7,000થી વધુ ખુશ દર્દીઓ.